ડિપ્લોમા ઇન યોગ પેપર નંબર 2 શરીર રચના અને આરોગ્ય વિજ્ઞાન, વિષય કોડ 61, પેપર કોડ 612, વિષય અંગે સમજૂતી આ વિડીયોમાં મેળવીશું. આપણે હાલ ડિપ્લોમા ઇન યોગ વિષયનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તે માટે શરીર રચનામાં યોગ દ્વારા થતી અસરો વિશે આપણે આ વિષયમાં સમજવા પ્રયત્ન કરીશું. તે માટે શરીરના તંત્રો અને કાર્ય સમજવું ખૂબ જરૂરી છે. આપણું શરીર અસંખ્ય કોષોનું બનેલું છે. ઘણા કોષો મળીને પેશી બનાવે છે. ઘણી બધી પેશીઓ મળીને અવયવની રચના કરે છે. એક સામાન્ય કાર્ય કરતા અવયવ મળીને તંત્ર બનાવે છે અને અંતે જુદા જુદા તંત્રો મળીને સમગ્ર માનવ શરીરની રચના કરે છે. કુદરતે આપણા શરીરની રચના કેવી રીતે અને એક તંત્ર ઉપર થતી શારીરિક અસર બીજા તંત્ર ઉપર પણ થાય છે તેની સમજૂતી મેળવીશું. શરીર રચના શાસ્ત્ર આપને શરીરમાં આવેલા દરેક અંગ અને અવયવનું સ્થાન, તેની બહાર અને આંતરિક રચના વિશે જાણકારી આપે છે. જ્યારે શરીર વિજ્ઞાન આપણને શરીરમાં આવેલા દરેક અવયવ કે તંત્રના કાર્ય વિશે માહિતી આપે છે. તદુપરાંત નિયમિત યોગ દ્વારા શરીરના તંત્રો ઉપર થતી અસરોની જાણકારી પણ મેળવી શકાય છે. આ પેપરની અંદર આપણે રુધિરાભિસરણ તંત્ર, શ્વસન તંત્ર, પાચન તંત્ર, સ્નાયુતંત્ર, અસ્થિતંત્ર, અંતઃસ્રાવી ગ્રંથિ આમ 6 તંત્રનો અભ્યાસ કરીશું. સાથે આહારની વ્યાખ્યા, તેનું મહત્વ, ઉદ્દેશ્ય, આહારના ઘટકો, સમતોલ આહાર, સ્વાસ્થ્ય ઉપર આહારનો પ્રભાવ એ પણ પેપર નંબર 2ની અંદર જ આ વિષયનો સમાવેશ થાય છે. ઔષધીય દ્રવ્યનો પરિચય મેળવીશું, તેના ગુણ અને ઉપયોગો જાણીશું અને ઔષધિમાં આદુ, મરી, હળદર, મેથી, લસણ, હિંગ, તુલસી, અડુસરી અને અશ્વગંધાની આપણે માહિતી મેળવીશું. આહારનું જ્ઞાન અને ઉપયોગિતા દ્વારા સ્વાસ્થ્ય વૃદ્ધિની સમજ પણ મેળવીશું. ત્યાર પછી ટોપિક યોગિક ચિકિત્સા અંગો નીચેના રોગના લક્ષણો, કારણો અને યોગિક ઉપચાર એટલે યોગ દ્વારા ઉપચાર. માથાનો દુખાવો, રક્તપ્રાત, દમ, ગેસ, કબજિયાત, મંદાગ્નિ અને મધુપ્રેહ વિશે આપણે પેપર નંબર 2માં અભ્યાસ કરીશું. ત્યાર પછીનો ટોપિક આયુર્વેદનો સામાન્ય પરિચય, નિષોપચારનો સામાન્ય પરિચય અને અંગો, યોગિક ચિકિત્સા, નિષોપચારક અને આયુર્વેદનો પરિચયની પણ માહિતી આપણે પેપર નંબર 2માં જ મેળવીશું. થેન્ક યુ.